અમાર ધન જો હવે ઉભરાઈ ઉભરાઈને જાય ડેલી ને બહાર. આને છે ને સવારમાં ઉઠીને 10 મિનિટ પ્રેમથી જોઈએ અને દિલથી ને પ્રેમથી આમાં પાણી પાઈએ. ક્યાં દિવસ ઉગે ને ક્યાં છે ની ખબર નથી રહેતી. તો હાલો હે ઓહો અમાર ગોધન જીતી ગયા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો વ્લોગની શરૂઆત કરીએ. અને સાહેબ તૈયાર થઈ ગયા છે દુકાને જવા. સાહેબ જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને જો અહીંયા કેવી ઝાકર વરસે છે, પણ એમાં ફોનમાં તો એટલું બારીક બારીક છે એટલે દેખાય નહીં, પણ એવી આવે છે ને ઝાકર, જોઈ લ્યો. ને ટાઈમ 8:30 નો જ થયો છે. 8:30 વાગ્યા નટલી ઝાકર છે કા. અને જો અમારી ફેમિલી આવી ગઈ છે, મીઠો મીઠો અવાજ સંભળાય છે. તો એ હમણાં અહીંયા બધા ગીત ગાહે અને અહીંયા એ રમશે અને હું મારા ઘરના કામ કરીશ. આજ કઈ વાસી કામ નથી થયું કા સાહેબ? મશીનમાં કપડા નાખ્યા અને બીજું બધું બાકી છે. વાસી હંજવારી નીકળી, દીવાબત્તી થયા, શ્રાદ્ધ ની તૈયારી કરીને શ્રાદ્ધ નાખ્યું, ધારણ તૈયાર કરીને સ્કૂલે મોકલી. બસ ચા પાણી નાસ્તો થયો કા. મેન કામ ઈ થઈ ગયું, કેમ કે આજે અમારા સાહેબ ને જવાનું હતું ને વહેલું. હા વહેલો નાસ્તો કરી લીધો. હા પેલા વાસી કામ થાય ને પછી ચા પાણી નાસ્તો થાય. કઈ નહીં હાલો, સાહેબ ને જવું છે આજ ઉઘરાણીયા. કાલે નહોતું જવાનું એટલે અત્યારમાં જ દીવાબત્તી કરી દુકાને અને સાહેબ ને મનુભાઈ બે નીકળી જા કા. અને આ આપણું ધન તો જો ઉભરાણું આગળ જાવ. આ જવું અમાર ધન જો હવે ઉભરાઈ ઉભરાઈને જાય ડેલી ને બહાર. અમાર ધન વેલ હમણાં સાહેબે કટિંગ કરી અને વ્યવસ્થિત બધી ગોઠવી દીધી. જો ઘણા એમ કે બેન તમે આમાં હું નાખો, કયું ખાતર નાખો કે હું દવા નાખો, તો અમે કઈ નથી નાખતા આમાં, નહીં ખાતર કે નહીં દવા કે કા સાહેબ. બસ અમે આને છે ને સવારમાં ઉઠીને 10 મિનિટ પ્રેમથી જોઈએ અને દિલથી ને પ્રેમથી આમાં પાણી પાઈએ અને એની સાફ સફાઈ. બસ ઈ અમારું સાચું જો આ ધન છે ને અમારા ફળિયાની રોનક છે ને એ અમારી જો આ નાગરવેલ છે. આ ચોથો માળ છે, ચોથી અગાસી છે, ત્યાં પહોંચી જવું. અને અત્યારે છે ને હવે આમાં તો તમને ફોનમાં કેમ કહું, અહીંયા ઉભા ને તો નાગરવેલના પાનની સુગંધ એવી આવે ને કા મસ્ત. જમવાની થાળી છે ને 500 ઉપર. હા આ બાજુ છે. આજ વખતે બહુ મોટા પાન આવ્યા. ક્યાં ઉપર હાવ જોજી, આ ઉપરવાળાની મહેરબાની ને દયા ને અમારા ગામમાં તમે એમ કહો કે અંજુબેન એના વખાણ કરે, પણ અમારા કેશોદ ગામમાં અવળી નાગરવેલ કોઈની ઘરે નથી. સાહેબ ને છે ને જવાનું મોડું થાય ને મારે ઘરના કામ મોડું થાય તો અમે તો વાતો કરશું ને તો આમાં કલાક હોય જાય કા સાહેબ. એમ નો હાલે ને, દીવાબત્તી તો પેલા કરવા પડે, દીવાબત્તી કર્યા વગર ન જવાય. તો હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. જય શ્રી કૃષ્ણ. હાલો તો સાહેબ તો વયા ગયા છે દુકાને. તો હવે હું મારા ઘરના જે વાસી કામ છે ને એ કરી લઉં. તો પેલા તો કરવાના છે પોતા અને ઝાપટ ઝૂપટ. કચરા તો કાઢી લીધા છે અને પોતા કરવાના બાકી છે. તો જઉં હવે આ સોફાને ઝાપટી ખખેરી અને વ્યવસ્થિત સેટ કરી દઉં. આ ટીવી શોકેસ છે ત્યાં સફાઈ કરવાની છે. ફ્રીજ પાસે રોજ મારે છે ને અહીંયા કટકો મારીને ઝાપટ ઝૂપટ કરવાનું. અને જો વાસણ પીડા છે હજી ચા પાણી નાસ્તાના, મશીનમાં કપડાં ધોવાય છે તો હાલો કપડાં ધોવાય ને એટલી વારમાં અહીંયા બધે ઝાપટ ઝૂપટ કરીને પહેલાં પોતા કરી લઉં, પછી બાકીના બીજા કામ કરીશ. અને ટાઈમ થયો છે 8:45 વાગ્યાનો. તો હાલો હવે વાતુમાં ટાઈમ નથી કાઢવો, ફટાફટ બધા વાસી કામ કરી લઉં ને પછી મળીએ. ઝાપટ ઝૂપટ થઈ ગયું છે ને ફરી પાછા મેં આમાં કચરાય કાઢ્યા અને હજી તો કચરા કાઢી લીધા ને પોતાની તૈયારી કરતી હતી ને તો જો સાહેબ આવી ગયા પાછા. કેમ તમે આવ્યા?
ઓય હું તો કહું કે આ ગાયને દેવાના ખીર પણ પડ્યા ને તો એટલે આવ્યા છો. રાતે દવા ભૂલી જાતું ખાવાનું. તો અત્યારે લેતા જાઓ બે હારે તમને કહો. હા જઈ લ્યો આવડા ટીકડા. હું તો દવા ઉપર જ જીવું એમ કયો ને તોય હાલે જવું. કંઈક ને કંઈક તકલીફ હોય તમે કહેતા છો અંજુબેન કોઈ દી હાજા ન હોય કા સાહેબ હાજી જ હોય તૈયા તો હું આ શોખથી ખાવું દવા આવ્યો તો હે શોખથી દવા ખાવું રાધેશ્યામ છે ચીરી કે આ બધી નાની ગોળી છે જો મોટી નથી હા. આ છે ને આગળ બોલા કાગળમાં બાંધો લેતા જાજો. માર્કેટમાં ગઈ હોય ને તો દઈ દેજો. અહીં નહીં આવે આ ખોદે ને એટલે. આમાં શું છે કે માથે ઉભીને દવા પીવડાવવી પડે ને કઈ સાઈડમાં વહી જાય દવા. યાદ જ હતું પણ મેં કીધું પોતા કરી લઉં ને યાદ તો હોય જ. ન્યૂઝ પેપર છાપું આવી ગયું હમણાં છે ને છાપું બહુ મોડું આવે નહીતર તો 7 વાગ્યા આવી જાય. તો હાલો મારે તમારી વાત તો નથી કરવી. મારે છે ને કામનો ધંધો કરે જવું છું હું. આ વાતમાં ત્યાંથી ગ્લાસ બાઈને લઈને હાલ ગાંડા કરતી. હાલો જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હાલો લઈ જાઓ હાલો. તો ફાઇનલી વાસી કામ બધા થઈ ગયા છે. તો ઘર એકદમ ક્લીન ચકાચક અને 8:45 વાગ્યાની વાત હતી ને અત્યારે ટાઈમ જોઉં 10:30નો થયો એટલે દોઢ કલાક જેવો ટાઈમ લાગ્યો આ ઘરને ક્લીન કરવામાં. તો મોડું થઈ જાય ને એટલે ઉતાવળ રાખવી પડે એક્સપ્રેસ લોકલ નહીં. તો જો એકદમ ઘર સેટ કચરા પોતા બધું થઈ ગયું છે. અને આજ મારે છે ને મશીને બેહવું છે અત્યારમાં જ. જો આ ચટાઈ છે ને એની ફરતી કોર નીકળી ગઈ બે સાઈડથી એટલે દોરા પગમાં આવે. તો આમાં છે ને પાઇપિંગ મૂકીને એક કપડું ચડાવવાનું છે તો એ કામ છે. પ્લસ મારે છે ને ગાદલાના કવર ચડાવવાના છે. 2-4 દિવસ પહેલાં જો આ ગાદલાના કવર ધોયા હતા પછી ચડાવવાના રહી ગયા. તો હાલો ગાદલાના કવર ચડાવી દઉં. કપડાં ધોવાઈ ગયા છે. અડધા કપડાં બહાર હૂકવા છે અડધા અહીંયા હૂકવા છે. જો અડધા અહીંયા અડધા સ્ટેન્ડ ઉપર એટલે અહીંયા પહેલાં તડકો આવે તો હું વહેલા હુકાઈ જાય. અત્યારમાં જો બુલબુલને ચકલાનો અવાજ આવે ને તો હાલો. તો આપણે પૂજાવાળા રૂમમાં ડામચીઓ રાખેલો છે તો આ 2 ગાદલામાં કવર ચડાવવાના છે. અને આ બ્લેન્કેટ છે ને એની કોર ઉપર છે ને સિલાઈ કરવાની છે. આ છે ને માનવને આપ્યો તો અમદાવાદ તો આખી કોર જો કાઢી નાખી છે. આ નીકળી ગઈ છે તો આમાં સિલાઈ કરી અને આને હકેલીને પછી ડામચિયામાં નીચે મૂકી દઉં કેમ કે ધોવાઈ તો ગયો છે. અને પોતે જો હાથે ટીભા ભર્યા હતા આ માનવે મોટા એટલે માનવ આવું ઝીણું મોટું કામ કરી લે એવો વાંધો ન આવે. આખી કોરમાં મારે સિલાઈ કરવી જોઈએ. તો હાલો વાતું નથી કરવી એટલે ફટાફટ 2 ગાદલામાં કવર ચડાવી દઉં પછી બાકીના કામ કરું. અને જો સાવેણા હું છે ને ભેગા જ લઈ આવું. તો આ 2 સાવેણી બંધાવી છે. આમાંથી સાહેબને એક દેવાની છે દુકાને સાવેણા છે એટલે એ અહીંયા જ રાખી દીધા છે. તો હાલો હવે આ કામ કરી લો ને પછી મળીએ. હાલો તારા સ્કૂલેથી આવી ગઈ ને આવીને સીધું જાઉં ગરબા ચાલુ કર્યા
અને ધારાબેન રમે છે ટીટોળો. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અત્યારે તાર સીધ જવું ગીતા માસીન ઘરે જમવા. તું ત્યાં તો રોજ જમવા જા. રોજ શાક રોટલી હોય, આજ તો કંઈક નવું નવું હોય કા? આજ તો ખીર ને પૂરી ને ખમણ ને એવું હોય છે. ધારાબેન ખીર તો ખાતા નથી એટલે શાક ને પૂરી ખાય. રોજ જ હોય, શ્રાદ્ધમાં જ બનાવવાનું હોય. તો હાલો ધારાબેન ને જમવા જવું છે તે ગીતાબેન ની ઘરે જમવા જાહે. જો ધારા જઈ આ જાઓ, જોઈએ એટલું જ લેવાનું હો, ભલે 2 વાર લેવું પડે, થાળીમાં નહીં મૂકવાનું. આ ભલે હું ડેલી બંધ કરી દઈશ. ચા વારે વાહ, તાર જમવા નતું કે ચોકલેટ ખાવાની હતી? જય શ્રી કૃષ્ણ. તો જમી લ્યો ને. આવું થોડું હાલે તારા? તાર માસીએ તને કીધું, અમને જમવાનું ન કીધું. આવું કરાય? તો હું થોડીક વાર પૂરતી નાની, તમાર કરતા તો નાની છું ને હું. તો પછી કેવો લાગે તારા ડ્રેસ? જો આ સીવો કલર કોમ્બિનેશન એ મસ્ત. આ ઓલા બેન પાસેથી કટકા લઈ આવ્યા હતા ને, એ કહેતા હતા કે મસ્ત સીવો, કેવો મસ્ત લાગે કે. ઈ મોલા કર્યા મોટા હમણાં બહુ નીકળ્યા ને એટલે લાગે સરસ. એ ગાય માતા આવ્યા. હાલો બેન, મારે તો જે રસોઈ બનાવી બાકી છે. કેમ કે અમારે અત્યારે તકલીફ કેવી થાય પાડોશમાં કે છોકરીઓ ગોતવી અઘરી થઈ જાય કા? અત્યારે ક્યાંય છે ને નાની નાની છોકરીઓ નથી મળતી, અને હોય ને તો આવતી નથી જમવા. એ તો હજી મોસીન છોકરી છે ને એવડી જ નાની ભાઈ છોકરી એ અમાર કપિલ ની ઘેર હક હો. ખરેખર કઈક છોકરા જમાડવા હોય ને એમ થાય કે ઘરે બેસી જવાય. એની કરી મેલી જેટલી છોકરી ગઈ એટલા થાય. છોકરા છોકરી એટલા પડે ને કે વાત પૂછો. મને ખીર ને ખાય ને અહીં તો છે ને ખીર પૂરી કરીએ ને તોય નથી ખાતા. હાલો કઈ નહીં, મારે બેન બનાવો છે પુલાવ. તમારા ભાઈ ગામડી ગયા હતા, જે આવ્યા નથી તો મને કે પુલાવ બનાવી નાખજો, ફોન કર્યો હતો. તો મેં કીધું હજી કે મારે અડધી પોણી કલાક થયા, તો મેં કીધું પુલાવ બનતા વાર કેટલી લાગશે? હાલો બધા જમવા. સાહેબ આવી ગયા. હાલો તો હવારની દુકાન ખુલી નથી, 1:30 વાગે આવ્યા ને હવે આટલું મોટું થઈને જોઈ આવીને મસ્ત બેઠા વિડિયો લઈ. હાલો હવે તમારું ફેવરેટ બનાવ્યું તમે કીધું. હાલો પુલાવ પુલાવ. હાલો જો કરાવું ખાઓ રાટું ખાઓ ને. હા ઈ હાલે. મસ્ત મસાલા વાળા ભાત કા પુલાવ ને મસાલા વાળા ભાત. આ છે ડુંગળી ને ચીબડાનું કાચું, ઠંડી ઠંડી છાશ. હાલો જમી. ઠંડા ઠંડા મરચા. હા મરચા રવા ફ્રીજ માં રાખો તો. આજો ફોન આવી ગયો. હાલો તો મળ્યા. હા હાલો ફ્રેન્ડ, તો આવી જાવ બધાય બપોરા કરવા. થાળી થઈ ગઈ છે તૈયાર. તો આજે બપોરામાં છે મિક્સ વેજીટેબલ વાળો પુલાવ, સવારની ઠંડી ઠંડી રોટલી, ખીર, અહીંયા છે ડુંગળી અને ચીબડાનું કાચું, દહીં અને ઠંડી ઠંડી છાશ અને ઠંડા ઠંડા ઢગલો મરચા. ઠંડા ઠંડા તમે કીધું હતું ને? હા તો આટલા બધા તમારે ખાઈ જવાના છે. કેટલા છે? 5 છે. તમારે 5 મરચા ખાવાના છે. સલાડ નો ખાવ તો કઈ નહીં. સલાડમાં સાહેબ છે ને ડુંગળી ખાય હો, ચીબડા નહીં ખાય, એને ઓછા ભાવે કા. ડુંગળી ને મરચા હાલે. તો હાલો તારા દીદી રમે છે અને અમે અમારા ટાઈમે જ હોય. જો ક્યારેય અમને એવું ન હોય કે અમે વહેલા જમવા બેસી જાય. ક્યારેક જ એવો જોગ બની જાય કે સંજોગ બની જાય કે અમે વહેલા જમી લઈએ કા સાહેબ? નહીતર 1:45 બેનો અમારો ફિક્સ ટાઈમ છે. અને આમે વહેલા જમી લઈએ ને તો અમને એમ થાય કે આજે કંઈક અલગ જ કંઈક થઈ ગયું નહીં. સારું હાલો તો જમી લઈએ ને પછી મળીએ. હાલો તો સવારના વાસી કામ કરી લીધા તો બપોર થઈ ગયું ને બપોરના કામ કરી લીધા તો રોંઢા થઈ ગયા. તો અત્યારે રોંઢાના 4 સવા 4 થયા અને સાહેબ દુકાને વયા ગયા છે. અને હું અત્યારે જો સવારે કપડાં જે ધોયા હતા ને એ બધાય લઈને બેઠી છું. કેમ કે કપડાં ધોયે કરમી નથી, પણ પછી આને ગળી કરીને પાછા ઠેકાણે મૂકવા પડે, એ જવાબદારી આપણે જ છે. એટલે એક ને એક કામ આપણે 3 વખત કરવાનું રહે. વાસણે રસોઈ બનાવી લઈએ, વાસણ ઉટકાઈ જાય, પછી વરી કોરા થઈ જાય, સુકાઈ જાય, વરી પાછા એને ઠેકાણે મૂકવાના, ગોઠવવાના. એટલે એક કામ 3 વખત થાય એવું છે. કચરા પોતા કરવાના, વાળવાનું, કપડાં ધોવાના, હુકવવાના, હુંકેલવાના, થયું ને એક કામ 3 વખત. તો આવું બધું છે. તો હાઈલા રાખીએ આપણે. તો આમાંનામાં આપણો દિવસ જાય. દિવસ હું આમાંનામાં આપણી જિંદગી જ પૂરી થઈ જાય તો ખબર નહીં પડે. અને હમણાં તો દિવસે બહુ ટૂંકા થઈ ગયા છે. કેમ કે વાસી કામ કરીને નવરા થાય ને તો બપોર થઈ જાય, બપોરનું કલાય તો હાઈન પડી જાય. એટલે ક્યાં દિવસ ઉગે ને ક્યાં આથમે ની ખબર નથી રહેતી. તો હાલો હજી ધારા હુતી છે, એ હુતીને ત્યાં લગીમાં હું કપડાને ઘડી કરી લઉં, ફળિયા વાળી લઉં, ચા પાણી પી લઉં, માથું મોઢું કરી લઉં. ને તોય આપણી પાસે જો થોડો ઘણો ટાઈમ મળશે ને તો થોડીક વાર લઈશ ટોડલિયા. કેમ કે હમણાં તો મને હાવ ટાઈમ નથી મળતો ટોડલિયા ભરવાનો કે લેવાનો.
સવારનો ટાઈમ તો મારો ક્યાં જાય ની જ ખબર નથી પડતી. આજે જો વાસી કામ કરી લીધા અને જે નવા 1-2 કામ હતા એ કરી લીધા ને તો 11:15 થઈ ગયા. આજે તેટલી રસોઈ નહોતી બનાવવાની, નહીતર તો આજ દોડાદોડી થઈ જાય. ધારાને જમવા જવાનું હતું અને અમારો પુલાવ બનાવવાનો હતો એટલે સેટિંગ આવી ગયું. નહીતર તો આજ મને બપોરે જમવામાં બહુ મોડું થઈ જાય, કેમ કે સવારના કામમાં મોડું થાય ને એટલે આખો દિવસ મોડું થાય. તો હાલો કંઈ નહીં, અડધો દિવસ તો આપણો વયો ગયો. બસ હવે 25% છે, પૂરો દિવસ વયો ગયો, અડધો નહીં. કેમ કે ટાઈમ જોઉં હું તો 4:15 કહેતી હતી, 4:20 થયો છે. તો બસ હવે ઘા ઘડિયાળનો કાંટો ભાગશે અને કઈ દીવાબત્તીનો ટાઈમ થઈ જાય ને ખબર જ નહીં પડે. તો હાલો હવે કપડામાં કઢી કરી લઉં, મસ્ત મસાલાવાળી ચા બનાવીને પી લઉં ને જે મેં તમને કીધા 1-2 કામ કરી લઉં ને પછી મળીએ. હાલો હું અંજુ તૈયાર થઈ ગઈ? રેડી. હાલો બસ 9:30 એટલી વાત. તો હાલો આજે 15-20 દિવસ પછી જવું છે કપિલની ઘરે. તો હાલો જોઈએ કે કપિલની શું કરે છે ને મારા ગોદીબેન ને મારું ભવ્ય શું કરે. ત્યાં જઈને જોઈએ. ગોર્ધન છે, ગોર્ધનમાંથી ગોદીબેન કરી નહીં ગયા. સારું હાલો ત્યાં જઈને મળીએ. ઘેર પહોંચી ગયા જોઈ લો તારા બધાને મોર. એ કોઈ છે? જય શ્રી કૃષ્ણ. અમે કીધું કે કોઈ છે કે નહીં. ઉભી રહે. હાલો ફ્રેન્ડ, તો અમે આવી ગયા છે કપિલની ઘરે અને જો અહીંયા બચ્ચા પાર્ટીની હાલે છે આઈસ્ક્રીમ પાર્ટી. આઈસ્ક્રીમ લઈ આવી હતી તો ધારા અને ભવ્ય 2 આઈસ્ક્રીમ ખાય છે. ભવ્ય જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને કપિલ છે નહીં, થોડુંક કામ છે ને તે બહાર ગયો છે એટલે હમણાં 5-10 મિનિટમાં આવી જાય. તો હાલો ઘડીક વાર બેસીએ, બચ્ચા પાર્ટી આવી થોડીક વાર મજા કરીએ, કેમ કે 15-20 દિવસે આવ્યા. 15-20 દિવસ થઈ ગયા ને હું આવી હતી. અને જો ગોર્ધન અહીંયા ખાય છે આઈસ્ક્રીમ. વર્ષા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એ ગોર્ધન બધાને બોલાય આઈસ્ક્રીમ ખાવા. એ અડધું તો ને ફિનિશ થઈ ગયું, બોલશે નહીં. આમ તો જીભ મારજે મોટી છે પણ આમ નહીં બોલે. બોલ ને. હે તો મારા હાટું કેક રાખ્યું તે, મારા હાટું કેક રાખ્યું તે તો. અને આંખે શું કર્યું તે, કેમ પડ્યો તો? આમ બતાવી તો મને. આમ કરતો, આંખ બંધ કરતો. જો અમારા ગોર્ધનભાઈ ના છે ને કંઈક ને કંઈક નવા પરાક્રમ હોય. જો આંખ જીરી કરી ગઈ, આખી આંખ છોલી નાખી, ગોગડો રોડ ઉપર પડ્યો તો. હાલો તો હવે કપિલ આવે ને પછી કપિલ ને મળીએ અને પછી આપણે વિડીયો ને એન્ડ કરીએ. તો ત્યાં લગી હું થોડીક વાર પોરો ખાઈ લઉં, થાકી ગઈ. ત્યાંથી હાલીને આવી ને તો હા સડી ગયો અમારે વરસાદ. કેમ કે ધારા ને સાહેબ બે છે ને ગાડીમાં આવ્યા હતા. કા સાહેબ? હું હાલીને આવી હતી, આઈસ્ક્રીમ લેવા નતું ને, આઈસ્ક્રીમ ઉપરથી નતું. હે ઓહો અમાર ગોર્ધન જીતી ગયા. ખુશ થઈ ગયા. તો આમ જો તો તું જીતી ગયો તો એકવાર કહી દે જય માતાજી. કેવો હે બોલો? યા હું જીતી ગયો. ડોલમાં મોઢું બોરતે ને ધોવાઈ જાહે. હાલો જો ગાયું છે ને અત્યારે બધું ખાય છે. અત્યારે રાતનું નિરણ કર્યું છે અને હમણાં જો આ નવું ઢારિયું બનાવ્યું અહીંયા. આ નહોતું, આ હમણાં જ બનાવ્યું, કેમ કે હવે ચોમાસાનું તો કંઈ છે નહીં ટેન્શન. અને જો અહીંયા બધી ગાયું લાઈનમાં બાંધી ને અહીંયા બધી એની નાની નાની વાછડિયું છે. તો હાલો કપિલ આવે પછી મળ્યા. હાલો જો કપિલભાઈ આવી ગયા છે. ચાવડાભાઈ હાલો ફૂટબોલ રમવા. કપિલ ગયો તો ફૂટબોલ રમવા. હમણાં રમીને આવ્યો ને તો હવે ઘડીક વાર પૂરો થઈ લે, અમે ઘડીક વાર બેસી લઈએ. જો અમારે ચાલુ થઈ ગયું. એક વસ્તુમાં 2 વાત છે, ઓલો મોટો તો વયો ગયો નાના ઘેરે. હવે અમારે હાલશે જે ધારાને જોવે ને ગોર્ધન ને જોવે, ગોર્ધન ને જોવે ધારા જોવે. તો હાલો હવે અમે થોડીક વાર આ બચ્ચા પાર્ટી ની કાઈસ કરીએ. દઈ દે મારી દીકરો. ઈ નાનો છે, તું મોટી છે, દઈ દે. આમ જો મારી પાસે મારી દીકરો હમણાં દે તો અમે એક વાર હાલે મારી દીકરો. હાલો તો હવે આ તો અમારે હાઈલા જ કરશે ભેજા મારી, કેમ કે છોકરા ભેગા થાય એટલે આમ જ હોય. તો આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો. જય ભોલેનાથ. જય ભોલેનાથ. ગોર્ધન બાય બાય. બાય બાય તો કઈ હવે ન બોલે.